જો ભાઈ, પહેલાં આખાની રીતે યુઝ ઇગ્નોર કઈ રીતે કરવું, હીરામાં મેકેબલ યુઝનો કેમ આપવો, ઇગ્નોરનો મેકેબલ કેમ આપવો. તો સૌથી પહેલાં આપણે હીરો ખોલશું એટલે હીરાનું મોડલ ચેક કરશું કે ભાઈ હીરાનું મોડલ કઈ રીતે ચેક કરવાનું, ઇમેજ કે હીરાની અંદર લેસર ઘૂસ્યું છે કે નહીં. તો પહેલાં સૌથી પહેલાં આપણે અહીંયા એનું મોડલ જોશું કે ભાઈ હીરાનું મોડલ ઓકે છે કે નહીં. ત્યારબાદ આપણે ચેક કરશું લેસર કે ભાઈ હીરાની અંદર લેસર ઘૂસ્યું છે કે નહીં. ત્યારબાદ ઓકે થઈ જાય એટલે આપણે આખાની રીતે યુઝનો મેકેબલ આપશું, જેનો યુઝનો મેકેબલ. ત્યારબાદ આપણે ઇગ્નોરનો મેકેબલ આપશું, જેનો ઇગ્નોરનો. બંને મેકેબલ અપાઈ જાય એટલે વજન જોઈ લેવાનું, આખાની રીતે વજન કરવું છે. ત્યારબાદ આપણે યુઝ ઇગ્નોર કરવાનું છે. તો યુઝ ઇગ્નોર કઈ રીતે કરવાનું છે તો કે આપણે સાઈડમાંથી જોવાનું છે. ક્યાંથી જોવાનું છે? સાઈડમાંથી. સાઈડમાંથી જોવાનું છે કે કઈ કસર નહીં ચાલે. તમે ગમે એ કસર યુઝ કરો એટલે એને સિંગલ કરીને જોવાની. શું કરી જોવાની? સિંગલ કરી. એ કઈ કસર છે? નાસ છે, જીરમ છે, ખાટ છે, સ્ટેપ ખાટ છે, બીજી જીરમ છે, એ કઈ કસર છે? એ હીરામાં હાલે કે ન હાલે એ જોવાનું છે તમારે. જો હીરામાં ન હાલે એવી કસર હોય તો તમારે શું એ કરી દેવાનું? યુઝ. યુઝ કર્યા પછી તમારે જોવાનું કે સ્પ્લિટ મારવી પડશે કે નહીં મારવી પડે. તો જે કસરને તમારે સ્પ્લિટ મારવી પડે એમ હોય તો કે ભાઈ આને આપણે સ્પ્લિટ મારી. તો આ સ્પ્લિટ માર્યા પછી આપણે સાઈડમાંથી જોવાની છે કે આપણા હીરાની અંદર કેટલી કસર હાલશે કે કેટલી કસર નહીં ચાલે. જેટલી કસર હાલે એમ હોય એટલી કસરને તમારે શું રાખવાની છે? ઇગ્નોર. ત્યારબાદ એને શું કરી દેવાની છે? યુઝ. જે કસર ન ચાલે તેને શું કરી દેવાની? યુઝ કરી દેવાની. જે કસર તમારે ચાલે એવી છે, જે ઓવર છે, તેને શું કરવાની છે? ઇગ્નોર કરવાની છે. ત્યારબાદ બીજી કસર કે ભાઈ એની બાજુમાં તે ફરી ઉપર ફરી નીચે એમ નહીં, એક જ સરખું એક જ લાઈનમાં. જે કસર તમે યુઝ કરો એને સિંગલ કરીને ખાસ જોજો કે કઈ કસર છે, કેટલી છે, કેટલી ઓવર છે, એને ખાસ જોવાની. નિલેશભાઈ હજી શરૂ રાખવા લો બીજું અંદર ને અંદર. ઓકે, જ્યારે આપણે યુઝ ઇગ્નોર આપણા હીરાની અંદર થઈ જાય છે ત્યારે આપણે શું કરીએ છીએ કે સીધું મેકેબલ આપીને હીરો માપવા માંડે. આપણે એ કરવાનું ના છે. ત્યાર પછી યુઝ ઇગ્નોર કર્યા પછી જોવાનું છે કે આપણો હીરો કેવું મોડલ છે કે આપણા હીરાની અંદર. યુઝ કરીને આપણે શું કરશું? ટેપ યુઝ, એ સિંગલ કરીને એને જોશું કે આપણા હીરાની અંદર કઈ કસર છે તે. જો કસર ઓવર છે, જે કાંઈ છે જ નહીં, તો આપણે એને રહેવા દેશું. અને જો કસર નથી આલે કે કંઈ ફાટ છે, ઘીસી છે, તો આપણે એ કસરને શું કરશું? યુઝ કરશું. યુઝ કરીને આપણે શું કરશું? મેકઅપ બનાવશું. શું આપશું? મેકઅપ બનાવશું. ત્યારબાદ કે જો હીરો સાઈડમાંથી અથવા તો ધારમાંથી કે તળિયેથી જો મોટો થાય એમ છે તો તમે નીચેથી એને ખરાની નિશાની આપીને જોઈ શકો છો કે કેટલું યુઝ છે અથવા કેટલું ઇગ્નોર છે. ત્યારબાદ તમે તે હીરાને શું કરી શકો? મોટો કરી શકો. શું કરી શકો? મોટો કરી. તો તમારે એની ચારે બાજુ જોવાનું છે, ફેરવી ફેરવી કે હીરો ક્યાંથી મોટો થાય એમ છે, કઈ કસર યુઝ અડે છે. જે કસર તમારે હીરાની અંદર યુઝ અડે છે તે કસરને તમારે શું કરવાનું છે? સ્પ્લિટ કરવાની છે. શું કરવાની છે? સ્પ્લિટ કરવાની છે. સ્પ્લિટ કરીને તમારે એ એ કસરને ઇગ્નોર કરવાની છે જે તમારા હીરાની અંદર ચાલે એવી કસર છે. ત્યારબાદ તમારે હીરો મોટો થશે, લુક વાઇઝ થશે, અને ખાસ કરીને તમારે નજર રાખવાની છે વજન ઉપર કે તમારે વજન જે છે મેઇન પીસ પોઈન્ટ છે કે નહીં, પોઈન્ટની નજીક પહોંચ્યા કે નહીં. જે કસર નથી આલે એવી એને યુઝ કરીને સિંગલ કરીને હાથ જોજો. ત્યારબાદ થઈ ગયા બાદ તમારે શું કરવાનું છે? પ્લાનિંગ કરવાનું છે. શું કરવાનું છે? પ્લાનિંગ.